અજુબા મીઠડી કોયલ રાણી એકા ટવકારો અમને તો સંભળાવતા જાઓ. અજાણી સ્ત્રીનો હાથ પકડતા પહેલા ભૂલી ગયો લાગે છે કે તું કોનો હાથ પકડે છે. ભૂલ તો તારી થઈ છે કોયલ રાણી કે તે અજુબાની સામે હાથ ઉપાડવાની હિંમત કરી. હવે તો કાં અજુબા નહીં અને કાં તું નહીં. છોડી દે મને. ખબરદાર, આજ તો મેળાનો રૂડો અવસર છે એમ સમજીને તને જીવતો જવા દઉં છું, નહીં તો કટાર તારું કાળજું ચીરી નાખત. ઠીક છે, હું જોઈ લઈશ. અજુબા, જોઈ લેવાની શું વાત કરો છો? આ તમે જેનો હાથ પકડો એની હારે તો તમારા લગ્ન થવાના છે. આ દેવસંગ બાપુની દીકરી માનબા છે. માનબા? ભેરુબંધ, માનબા અને અજુબાના લગ્ન તો લખાઈ ગયા, પણ જોજે હો આંગણે જાન લાવવામાં કચાશ ન રાખતો. અરે દેવસંગ, પણ મારે ક્યાં 4-5 પરણાવાના છે એટલે હું કોઈ વાતની ખામી રાખું? મારે તો એકનો એક દીકરો છે ને, પછી આવા પ્રસંગે ખામી રાખો તો આખો મલક મને મેળું ના મારે. માં, મને પરણાવી અને તું અને મારા બાપુ દ્વારકા વહી જવાના? હા દીકરા, તને પરણાવી એટલે સંસારના બંધનો પૂરા થાય. પછી તમે કદીએ પાછા નહીં આવો? હે તો દ્વારકાધીશ જાણે. પણ હજુ આજ તું શા માટે પૂછે છે? બસ એમ જ માં. માં તો કેટલી સારી છે. મેં જીવનમાં કેટલીય ભૂલો કરી હશે, એ જાણતી હોવા છતાં માનબા જેવી રૂપાળી છોડી અને મારા લગ્ન નક્કી કર્યા. માનબા રૂપાળી છે એમ તને કોણે કહ્યું? મને કોઈ નથી કીધું. આ તો બા હું મેળામાં ગયો હતો ને, ત્યાં માનબાના ગામની બાયુ મને મળી હતી. એ કહેતી હતી કે માનબા ખૂબ રૂપાળી છે. રૂપાળી જ નહીં, ગુણવાળી છે. તારા બાપુ તારા લગ્ન લેવા જ ગયા છે. ભગવાન તારીને માનબાની જોડી અખંડ રાખે. નહીં બાપુ નહીં, હું ઝેર ખાઈને જીવતરનો અંત આણીશ, પણ અજુબા હારે તો લગ્ન નહીં જ કરું. પણ દીકરી, ના પાડવાનું કઈ કારણ? કારણ મારી જીભેથી નહીં કહું બાપુ, પણ તમે શાનમાં સમજી જજો કે માનબા આજુબા હારે તો ફેરા નહીં જ ફરે. દીકરી, તું જો ફેરા ફરવાની ના પાડે તો મારા ધોળામાં ધૂળ પડે. મેં કળસંગની સાતમ અને સોમવારના લગ્ન લખી દીધા છે. એ જો હવે વચન ભંગ થાય તો મારો ભાવ બગડે. એટલે તમારા વચનની ખાતર દીકરીનું ભાવ બગાડશે બાપુ? માનબા, મારી અને કળસંગની ફેરુબંધી માટે, મારા ખોરડાની આબરૂ માટે તારા જેવી 10 દીકરીઓના બલિદાન દેવા પડે તો આ દેવસંગનો બોલ નહીં ફરે, સમજી? બાપુ, માનબાબા, આંસુડા લૂછી નાખ. અસ્ત્રીનો અવતાર જ બ્રહ્માએ બલિદાનની વેદી પર ચડવા માટે ખડ્યો છે. એના શેખામાં તો જન્મથી જ સમર્પણનો સિંદૂર પૂર્યો હોય છે બેન. હું એવું સમર્પણ કદી નહીં કરું બેન, કદી નહીં કરું. ઓહો, કેટલી વાત! અરે જલ્દી કરો, જલ્દી કરો, હમણાં જાન આવીને ઊભી રહેશે. હું જાણું છું કે આત્મહત્યા કરવી એ પાપ છે, પણ મારે અજુબા જોડે તો નથી જ પરણવું. એટલે આ ઝેર પીઉં છું. પ્રભુ, મને માફ કરજો. બાપુ, તમે પણ મને માફ કરજો. ચાલ સમજુ, આપણે માનવાને શણગારીએ. બેન, ત્યાં શું કર્યું? લગ્ન નહોતા કરવા એટલે ઝેર ઘોળ્યું. સમજુ, બાપુને કે પાનબા બોલાવે છે. દેવસંગ બાપુ, પાનબા બેન તમને ઘરમાં બોલાવે છે. શું વાત છે પાનબા? બાપુ, કાળજી પથ્થર મૂકીને વાત સાંભળજો. એટલે
વાત સાંભળીને આંખમાંથી એક પણ આંસુડું પડવા દો તો તમને મારી મરનાર જનેતાના સોગંદ છે. પણ વાત શું છે પાનબા? બાપુ, માનબાબેને ઝેર ખોળ્યું. હા બાપુ. દીકરી, તે શું કર્યું દીકરી? અંતે તે તારી ચીત જ પૂરી કરી. આ રીતે ઝેર ખોરવા પડે. તારા બાપની આબરૂનો તો વિચાર કરવો હતો. હવે હું જાનનું મોઢું શું દેખાડીશ? આમાં તો મારે ઝેર ખોરવું પડશે દીકરી. બાપુ, મરનારના દોષ ન ઉકેલાય બાપુ. તમારી આબરૂ હું રાખીશ. તમારા ખોરડે બંધાય લીલા તોરણને પીળા નહીં થવા દઉં. બાપુ, તમે જગ જઈને જાનનું સામયું કરો. માનબાને બદલે માનવામાં હું બેસીશ. હા બાપુ, અમૃત પીવા તો આખું જગત દોડતી, જે પીવાની ઈચ્છા તો કોક જ કરે. જાઓ બાપુ, જુઓ મોં પર વાતનો અળસારો આવવા દો તો તમને તમારી પાનબા ન સમજે. વગાડો ઢોલી. આજ તો એવા ઢોલ વગાડો કે મારા ઘરના કાંગરા હલી ઉઠે. બેન, તું તો સુખની સોળ કાઢીને સૂઈ ગઈ, પણ હવે ઉપર બેસીને મને આશીર્વાદ દેજે. હું બાપુની આબરૂ સાચવી શકું. દીકરી તો હારે જ હોય ને. તારી માન બાપ મારે ઘરે હોય ઈ તારું જ ઘર છે.
ભલા તારી આંખમાં આટલા આહુડા? આસુડા તો આજે બંને દીકરીઓને વળાવી એના છે. બંને દીકરીઓને? હા ભેરુ, તારે ત્યાં તો પાનબાને વળાવી છે. મારી માનબા એને તો વળાવી છે મોટે ગામત્રે. હું વાત કરે છે? હા ભેરુ, જાનના સમયની વેળાએ મારી માનબાએ ઝેર ઘોડ્યું છે. પણ ઝેર ઘોડવાનું કારણ? કારણ કહીને હવે શું ફાયદો ભેરુ? અરે ભૂડા, વાત તો મારે કાલે નાખવી હતી. અરે કળ માથેથી વસવા છૂટી ગયો. આપણી દોસ્તીનો તો વિચાર કરવો તો નહીં. દેવસંગ, હવે તો માનબાને દેન દીધા વિના જાન એક ડગલું પણ આગળ નહીં વધે. બેન તો ક્યારની દેવાય ગઈ ભેરુ. અરે ભૂડા, એકની ચોરી અને બીજીની ચિતા, અને છતાંય તું હસતો રહ્યો. અરે ભૂડા, તારા દેહ માટે કાળજું છે કે કાળમીન પથ્થર? અરે ભેરુ, કાળજે કાળમીન મેલીને જ અટાણ સુધી હું હસતો હતો. પાનબાને દીધા વચન પ્રમાણે. પણ અટાણે અહીં વાત નથી રહ્યું ભેરુ. પણ જો મેં મોટીને બદલે નાનીને તારે ત્યાં વળાવી છે, એ મારો ગનો માફ કરજે ને મારી દીકરીને જીવની જેમ જાળવજે મારા ભેરુ. હું બોલે છે? હવે રજાતી, હવે આ માનબાની જગાએ પાનબા. દીકરા, તું ક્યાં જાય છે? આજે બહુ પહેલી વાર એના બાપના મરી ગયા પછી ઘરે આવી છે. ઉપર જા, બહુ તારી વાટ જોતી હશે. કોની વહુ? જો તું આ શું બોલી રહ્યો છે? જો પાનબા સાંભળશે તો એના મન પર કેવી છાપ પડશે? માં, તમને પાનબાના મનની પડી છે, પણ દીકરાના દિલને ઓળખવાની કોશિશ જ ક્યાં કરો છો? દીકરા, જે માએ 9 મહિના પેટ ઉપાડીને દીકરાને જન્મ દીધો હોય એ એના દલને ન ઓળખે? એક માના નાતે એટલું જ માંગુ છું કે તું એકવાર ઓરડે જા. પણ ઓરડે છે ને હું શું કરું? એવું ન બોલ દીકરા. તારા વેણે મારું કાળજું કપાય છે. હું તને હાથ જોડું છું, તારે પગે પડું છું. એકવાર વહુનું મોં જો, તારી બધી ભ્રમણા ભાંગી જશે. જા દીકરા, જા જા. ઠીક છે. પગે લાગવાની જરૂર નથી. તમારા પગની ધૂળ થઈને આવી છું ને પગે લાગવાનો મારો ધર્મ છે. ધર્મ અને ભક્તિમાં હું નથી માનતો. તમે માનો કે ન માનો, પણ હું મારો ધર્મ નહીં ભૂલું. ધર્મ? તમે અહીંયા ધર્મ બજાવવા નથી આવ્યા પાનબા, પરંતુ વેર વાળવા આવ્યા છો. વેર મેળા વખતે બોલેલા વેરને પાડવા. તમે જ માનબાને ઝેર આપી અને મારા ઓઢનાની આડમાં મારા ઓઢા સુધી પહોંચી ગયા છો. આ તમે શું બોલો છો ધણી? હું તમારો ધણી નથી. તમે માનો કે ન માનો, પણ મેં તમને ધણી ધારી જ લીધા છે. જે ઘડીએ અગ્નિની સાક્ષીએ તમારા હાથમાં મેં મારો હાથ દીધો ને તમારી હારે મંગળ ફરી. મંગળ નહીં પાનબા, ચાલ કહો ચાલ. અરે મારે મનડે તો માનબાની હારે મંગળ ફરવાનો મનસૂબો હતો, પરંતુ તમે પૂરો ન થવા દીધો. મેં નહીં ધણી, ભાગ્યના ભૂલે આપણે ભેળા થયા. હવે તો આ ભાવ એ સાથ નહીં છૂટે. એટલે હજી તમને ભરોસો છે કે હું તમને અપનાવીશ? હા, જો મારા અંતરને ખૂણે પાપનો પડછાયો પણ નહીં પડ્યો હોય તો મને વિશ્વાસ છે કે એક દિવસ તમે જ મને અપનાવશો. એ પહેલા તો તારું મોત આવશે, મોત. પતિની પહેલા મોત તો કોઈ પુણ્યશાળી સ્ત્રી જ પામે. મારા એવા પુણ્ય ક્યાંથી કે ચૂડી ચાંદલા સાથે જાઉં? અરે મારા નામનો ચૂડલો પહેર્યો હોય તો ભાંગી નાખજે, અને ભૂલી જજે કે તે કોઈને ધણી ધાર્યો તો. ધણી? છતે ધણીએ ચૂડલો ભાંગવાની વાત કરતા વિચાર કરજો. પાનબાના રૂપ એટલા સસ્તા નહોતા કે નથી? એ રસ્તે રચડતી નથી આવી પડી, સમજ્યા? અરે રૂપના ગુમાન હોય તો હાટ માંડજો, હાટ. અને જોજે ને, તારા કરતા રૂપાળી શોખ લાવીને જો મારા ઘરમાં ન બેસાડું તો મારું નામ અજુબા નહીં.